શ્રીજી ફૂડ, હું છું મનીષા ઠક્કર। આજે આપણે બનાવીશું ગુજરાતીઓની મનપસંદ ફાડા લાપસી, જે આપણે ખાંડનો ઉપયોગ કર્યા વગર ગોળથી બનાવીશું। તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ। ફાડા લાપસી બનાવવા માટે આ રીતે જે મીડિયમ સાઇઝના ઘઉંના ફાડા આવે એનો ઉપયોગ કરવાનો છે। ઘઉંના ફાડા સૌથી મોટા, મીડિયમ સાઇઝના અને ઝીણા એવા 3 ટાઈપના મળતા હોય છે। તો આમાં જે મીડિયમ સાઇઝના ફાડા હોય એનો ઉપયોગ કરવાનો। હવે આ જ કપથી માપીને આપણે ગોળનું અને પાણીનું માપ લેવાનું છે। તો અત્યારે ઘઉંના ફાડાને બીજા એક વાસણમાં લઈ લેવાના। પછી એ જ કપથી માપીને પોણા કપથી થોડો વધારે આપણે ગોળ લેવાનો છે। તમે જો ખાંડનો ઉપયોગ કરતા હોય તો 1 કપ ફાડાની સામે 1 કપ ખાંડ લઈ શકો છો। હવે જે આ ગોળનો ભૂકો છે એને એક વાસણમાં લઈ લેવાનો અને આ જ કપથી માપીને 4 કપ પાણી આમાં ઉમેરવાનું છે। હવે આ પાણીને ગરમ થવા માટે મૂકી દેવાનું। પછી એક કુકરમાં અડધા કપ જેટલું ચોખ્ખું ઘી ગરમ થવા માટે મૂકવાનું। તમારે આ ફાડા લાપસી ઓછા ઘીમાં બનાવવી હોય તો પણ બનાવી શકાય। ઘી ગરમ થઈ જાય એટલે આમાં એક ઇલાયચી, 2 નાના તજના ટુકડા અને 3 થી 4 લવિંગ ઉમેરવાના છે। આની સાથે જ જે ઘઉંના ફાડા આપણે લીધા છે એ ઉમેરી દેવાના અને આને મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાના છે। આ રીતે એને હલાવતા રહીને આ ઘઉંના ફાડા સરસ બદામી કલરના થાય ત્યાં સુધી એને શેકવાના। જેમ જેમ આ શેકાતા જશે એમ આનો કલર પણ બદલાવા લાગશે, સાથે આમાંથી સુગંધ પણ ખૂબ જ સરસ આવવા લાગશે। તમે જોઈ શકો છો ધીરે ધીરે આ મિશ્રણ ફૂલવા લાગ્યું છે, સાથે જ આમાંથી ઘી પણ અલગ થવા લાગ્યું છે। હજુ પણ આનો થોડો કલર બદલાય ત્યાં સુધી આને શેકવાનું છે। તો આ રીતે ફાડા સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે જે ગોળનું પાણી છે એને ગાળીને આમાં નાખવાનું છે। હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આની 4 વિસલ કરી લેવાની। હવે એક નાની ફ્રાય પેનમાં 1 થી 1.5 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું અને ઘી ગરમ થઈ જાય એટલે આમાં 8 થી 10 કાજુ, 8 થી 10 બદામ અને 10 થી 12 જેટલી સૂકી દ્રાક્ષને થોડું સાંતળી લેવાનું છે। ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં થોડું સાંતળીને તમે ફાડા લાપસીમાં નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। તો ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે સંતળાઈ ગયું છે। ગેસ બંધ કરી દઈએ અને કુકરને પણ ખોલીને ચેક કરી લેવાનું। તો હવે ફાડા લાપસી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે। તમે જોઈ શકો છો આમાં બિલકુલ પણ પાણીનો ભાગ નથી અને જે ઘઉંના ફાડા છે એ પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે। તો જે ઘીમાં સાંતળેલું ડ્રાયફ્રૂટ છે એ આમાં ઉમેરી દેવાનું, ઘીની સાથે જ એને ઉમેરવાનું છે અને આ સમયે જ થોડો આપણે ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરવાનો। તો લગભગ અડધી ચમચી જેટલો ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરવાનો। ફરીથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને મેં આમાં છેલ્લે 2 ચમચી સૂકા ટોપરાનું છીણ ઉમેર્યું છે। કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમારે છીણ ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ ટોપરાના છીણથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। અત્યારે જે માપ લીધું એનાથી તમે 4 થી 5 વ્યક્તિને સર્વ કરી શકો એટલી ફાડા લાપસી બનીને તૈયાર થાય છે। ફ્રેન્ડ્સ, તમે આ ફાડા લાપસીની રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો। તમે જો પહેલી વાર ફાડા લાપસી બનાવતા હશો તો પણ આ મેથડથી તમારી ફાડા લાપસી ખૂબ જ સરસ બનશે। આઈ હોપ તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે।